हेलो स्टूडेंट्स, आज आप धोरण 11 नो चैप्टर नंबर 10 ना लेक्चर नंबर 4 में कोष चक्रनो बीजा क्रमनो तबक्को एम तबक्को अथवा एने आप विभाजन तबक्को अथवा एने आप संभाजन तबक्को कहीए छे अथवा एने इंग्लिश में तमे माइटोसिस फेस कही सको ने एना उपरथी आप तबक्कानुं नाम एम तबक्को आपेलो छे। आगळना पीरियडनी अंदर कोषचक्रनी आपणने खबर छे प्रथम तबक्को आपणे आंतरावस्था पूरी करी अने आंतरावस्थानी अंदर पेटा तबक्काओ त्रण छे जीवन एस अने जीटू। तो जीवन एस अने जीटू आ त्रण तबक्का पूरा थई जाय एटले आंतरावस्था पूरी थई गई अने आंतरावस्थाने अनुसरीने आवतो तबक्को तो एने आपणे एम तबक्को कहीए छे। तो एम तबक्को जे कोषचक्रनी क्रिया है आपने खबर है एक संपूर्ण कोषचक्र बराबर एक कोष विभाजन है। तो एक संपूर्ण कोषचक्र पूरु थाय एक संपूर्ण कोष विभाजन पूरु थाय एटले एक कोष मांथी बे कोषनुं निर्माण थाय छे अने आ कोषचक्रनो प्रथम तबक्को ए आंतरावस्था छे। तो आंतरावस्थानी अंदर पेटा तबक्का त्रण छे जीवन तबक्को एस अने जीटू। तो जेवो जीटू तबक्को पूरो थाय एटले एने अनुसरीने आवतो तबक्को जेने आपणे एम अवस्था अथवा एने आपणे एम तबक्को कहीए छे अने एम तबक्कानी अंदर पेटा क्रियाओ बे छे। एक आपणने खबर छे कैरियोकाइनेसिसनी क्रिया एटले कोष केन्द्र विभाजन અને બીજી ક્રિયા છે સાઇટોકાઇનેસિસ એટલે કે કોષ રસ વિભાજન। તો કોષ કેન્દ્ર વિભાજન અને કોષ રસ વિભાજનના અંતે એક માતૃકોષનું રૂપાંતરણ બે બાળકોષમાં થાય છે। તો એમ અવસ્થાની અંદર જે કોષ કેન્દ્ર વિભાજન છે એ કોષ કેન્દ્ર વિભાજનની અંદર પેટા તબક્કાઓ ચાર છે જે આપણે લખેલા છે। तो कोषकेन्द्र विभाजन अत्यारे आपणे समविभाजन प्रकारनुं समजवानुं छे। तो एमां पूर्वावस्था भाजनावस्था अथवा मध्यावस्था पछी भाजनोत्तरावस्था अने भाजनांतिम अवस्था तो आवा चार तबक्काओ ए समविभाजन प्रकारना कोषकेन्द्र विभाजनमां छे। बीजुं तमारी टेक्स्टबुक प्रमाणे आपणे अमुक वात करीए तो एम तबक्को एवुं कीधुं छे के कोषचक्रनो नाटकीय तबक्को छे। तो एम तबक्को कोषचक्रनो नाटकीय तबक्को छे। तो जेम नाटकनी अंदर टूंका समयगाळामां वारंवार पात्र बदलता होय एम कोषनी अंदर कोष केन्द्रमां अने कोष रसमां टूंका समयगाळानी अंदर झड़पथी फेरफारो थाय छे। तो आपणने खबर छे तो एम तबक्कानी अंदर टूंका समयगाळामां घणा बधा परिवर्तनो आवे छे अने जेना लीधे એ ઘટનાને આપણે નાટકીય તબક્કો કહીએ છીએ। બીજી અગત્યની ક્રિયા એમ તબક્કાની અંદર કોષના મોટાભાગના દ્રવ્ય એ પુનઃગઠન પામે છે પહેલાં વિઘટન પામે છે અને ફરી પાછા બને છે। દાખલા તરીકે આપણે પૂર્વાવસ્થાની વાત કરીએ તો એમાં કોષ કેન્દ્રિકા કોષ કેન્દ્ર પટલ અંતઃકોષ રસજાળ ગોલગીકાય એવા ઘટકોનું વિઘટન થાય છે અને એ જ ઘટકો ફરી પાછા જે અંત્યાવસ્થા છે ભાજનાંતિમ અવસ્થા છે એમાં ફરી પાછા બને છે। તો કોષના મોટાભાગના ઘટકોનું પુનઃગઠન એ એમ અવસ્થામાં થાય છે। બીજી અગત્યની ક્રિયા એમ અવસ્થાની અંદર તો જ્યારે કોષ વિભાજનની ક્રિયા થાય ને એમ તબક્કો થતો હોય તો એમ તબક્કાના અંતે કોષ કેન્દ્ર વિભાજનના અંતે માતૃકોષ પાસે જેટલા રંગસૂત્ર હોય એટલા ને એટલા રંગસૂત્ર બનતા બાળકોષમાં આવે છે। તો માતૃકોષમાં હોય એટલા ને એટલા રંગસૂત્રની સંખ્યા બાળકોષમાં એમનેમ જળવાઈ રહે તો કોષ વિભાજનનો પ્રકાર સમવિભાજન કહી શકો। હજી આપણે આગળ એક કોષ વિભાજનનો પ્રકાર સમજવાનો છે અર્ધીકરણ। તો અત્યારે આપણે કોષ કેન્દ્ર વિભાજન સમજીએ છીએ પણ સમવિભાજન પ્રકારનું કોષ કેન્દ્ર વિભાજન સમજીએ છીએ। તો આપણે નમૂના રૂપે જે માતૃકોષ લીધો છે
जीवन अवस्था थी आगळनो कोष आपणे याद करवानो छे गया पीरियड में। तो एक कोषनी अंदर रंगसूत्र की संख्या चार है, तो मातृकोष में रंगसूत्र की संख्या चार होय अने बनता बाळकोषों में एटली ने एटली रंगसूत्र की संख्या जळवाई रही है। तो ए प्रकारनु कोष केन्द्र विभाजन एने आपणे समविभाजन कहीए छे। तो ए आखी क्रिया आपणे आकृति उपरथी पछी समजवानी छे। बीजू एम तबक्कानी अंदर ज्यारे कोषकेन्द्र विभाजन थतुं होय तो ए कोषकेन्द्र विभाजननी प्रक्रिया आखे आखी सळंग छे। तो समझ माटे आपणे तबक्काओ पाड़ेला छे। तो पूर्वावस्था जेवी पूरी थाय भाजना अवस्था एने अनुसरीने भाजनोत्तरावस्था अने भाजनांतिम अवस्था, तो चारे चार अवस्थाओ सळंग अवस्थाओ छे। समझ माटे आपणे एनुं तबक्कामां विभाजन करेलुं छे કે અહીંયાથી અહીંયા સુધીની ક્રિયા થાય તો એ પહેલી અવસ્થા છે, ત્યાંથી પછી અહીંયા સુધી આગળ ક્રિયા થાય તો એ બીજી અવસ્થા છે। તો ખરેખર તો ચારે ચાર તબક્કાઓ સળંગ છે। સમજ માટે આપણે એનું ક્રિયાને અનુલક્ષીને ચાર પેટા તબક્કાની અંદર વિભાજન કરેલું છે। તો હવે એમ તબક્કાની અંદર આજના પીરિયડમાં આપણે બે અવસ્થાઓનો અભ્યાસ કરવાનો છે। આપણે આખી પ્રક્રિયા સળંગ સમજવાની છે। तो आजना पीरियड में आपणे पूर्वावस्था ने भाजना अवस्था आ बे अवस्था अभ्यास करशू। आवता पीरियड में एना पछीनी अवस्था, आवता पीरियड में ज्यारे तमे बराबर सांभळवानुं छे त्रीजी अने चौथी अवस्था भणशो कोष केन्द्र विभाजननी, ए भाजनोत्तरा अवस्था ने भाजनांतिम अवस्था। तो आगळनी बे अवस्था में केवा फेरफारो थया एनी आपणे आमां जरूर पड़शे। तो आजनो जे पीरियड छे ए बराबर समझवानो छे, एमां कोष केन्द्रनी अंदर क्या क्या प्रकारना फेरफारो थाय छे ए आकृति उपरथी तमारे बराबर याद राखवाना छे। अने पछी आपणे आवता पीरियडमां त्रीजी अने चौथी अवस्था ए आपणे चलावशुं। तो आपणे पूर्वावस्थाथी क्रियानो प्रारंभ करीए तो आपणने खबर छे एम तबक्को एटले एमां कोष केन्द्र विभाजन ने कोष केन्द्र विभाजननी पहेली अवस्था। तो ए अवस्थाने आपणे पूर्वावस्था कहीए छीए। सौथी पहेला तमारे आगळना पीरियडमां आपणे जे आंतरावस्था चलावी छे एना खास करीने पेटा त्रण तबक्का, तो ये एकदम व्यवस्थित तमारे याद रखना है जीवन एस अने जीटू। तो ये अवस्था ने अत्यारे आपणे वात ज नथी करता। तो छेल्लो कोष आपणने खबर छे जीटू अवस्थानो छे। तो ये एक कोष आपणे बताविए छे, कोष पछी कोषनो कोष केन्द्र, कोष केन्द्रनी अंदर कोष केन्द्रिका, पछी आपणने खबर छे एस तबक्कानी अंदर तारा केन्द्र नामनी अंगिका એ બેવડાયેલી છે। તો આપણી પાસે તારાકેન્દ્રના બે એકમ છે, એક તારાકેન્દ્ર હતું અને એક બહીનું, તો એ એસ તબક્કામાં થયું। એસ તબક્કાની અંદર કોષકેન્દ્રમાં જે રંગસૂત્ર છે એ રંગસૂત્રે બેવડાઈ જાય, તો એ આપણને ખબર છે। તો આપણે આવા ચાર રંગસૂત્ર બતાવ્યા છે, ત્યાં સમજ માટે આપણે જાડા રંગસૂત્ર બતાવેલા છે, પણ ખરેખર જીટુ અવસ્થાની અંદર તમને રંગસૂત્ર ખરેખર દેખાય નહીં એ હમણાં આપણે સમજીએ છીએ। તો અત્યારે કોષ બતાવ્યો છે આપણે જીટુ અવસ્થા, અને જીટુ અવસ્થાના કોષ કેન્દ્રમાં ચાર રંગસૂત્ર બે જોડ રંગસૂત્ર દર્શાવેલા છે। ખરેખર રંગસૂત્ર દેખાય નહીં, રંગસૂત્ર દેખાવાનું શરૂ થશે પૂર્વાવસ્થાથી। તો હવે આપણને ખબર છે સમવિભાજન જ્યારે થતું હોય એમ તબક્કો થતો હોય વિભાજન તબક્કો, તો એની પ્રથમ અવસ્થા પૂર્વાવસ્થા છે। તો એ પૂર્વાવસ્થા એસ તબક્કો અને જીટુ તબક્કો એને અનુસરીને આવે છે। તો આંતરાવસ્થાની અંદર ત્રણ અવસ્થા છે, આની આગળ બે, જીવન એસ અને જીટુ। તો એસ તબક્કો અને જીટુ અવસ્થા જે આંતરાવસ્થાની અવસ્થા છે, તો એમ તબક્કો અને જીટુ તબક્કો એને અનુસરીને હવે આવતો તબક્કો, અને એ તબક્કાને આપણે પૂર્વાવસ્થા કહીએ છીએ। તો પૂર્વાવસ્થા આંતરાવસ્થાના
એમ તબક્કાને જીટુ તબક્કાને અનુસરીને આવે છે. તો જેવો જીટુ તબક્કો પૂરો થઈ જાય એટલે એને અનુસરીને આવતી તરત અવસ્થા, અને જે અવસ્થાને આપણે પૂર્વાવસ્થા કહીએ છીએ, તો એ પૂર્વાવસ્થા ચારે ચાર તબક્કાની અંદર સૌથી લાંબામાં લાંબા સમયની અવસ્થા છે. એ પ્રથમ અવસ્થા એટલે પૂર્વાવસ્થા. તો પૂર્વાવસ્થાની અંદર કયા કયા પ્રકારના પરિવર્તન આવે એ આપણે સમજવાનું છે. તો પૂર્વાવસ્થાની આપણે બે આકૃતિ બતાવશું. એક પૂર્વાવસ્થાનો પ્રારંભ અને બીજી આકૃતિ. આ બધી આકૃતિ તમારે કન્ટિન્યુ બતાવવાની છે. આગળની આકૃતિઓ તમને ખબર છે, જીવન તબક્કો, યશ તબક્કો, જીટુ, પછી પૂર્વાવસ્થા, પછી ભાજનાવસ્થા, પછી આના પછીના પિરિયડમાં ભાજનોત્તરાવસ્થા અને ભાજનાંતિમ અવસ્થા. તો પૂર્વાવસ્થાનો પ્રારંભ અને પૂર્વાવસ્થાનો અંત, એક જ અવસ્થાની આપણે બે આકૃતિ બતાવીએ છીએ. ફરી પાછી પૂર્વાવસ્થા અને એ પૂર્વાવસ્થાનો અંત, તો બરાબર સમજવાનું છે. તો હવે આપણને ખબર છે, બરાબર સમજો, આગળનો તબક્કો યશ તબક્કો. તો યશ તબક્કાની અંદર ડીએનએનું સ્વયં જનન થાય. એક ડીએનએના અણુમાંથી બબે ડીએનએના અણુ બને. દાખલા તરીકે જીવન અવસ્થાનો તમે કોષ બતાવો તો એના કોષ કેન્દ્રની અંદર સિંગલ ડીએનએ હોય, અને યશ તબક્કામાં આ બધા ડીએનએના અણુ બેવડાઈ જાય. તો એ રીતથી આપણે બતાવ્યું છે. તો હવે યશ તબક્કો ને એના પછીનો જીટુ તબક્કો, યશ તબક્કો ને એના પછીનો જીટુ તબક્કો, એમાં જે ડીએનએના અણુ બેવડાયેલા છે, ડીએનએનું ત્યાં સ્વયં જનન થયું છે. તો જ્યારે પૂર્વાવસ્થાનો પ્રારંભ થાય ત્યારે પૂર્વાવસ્થાના કોષ કેન્દ્રની અંદર જે ડીએનએના અણુ હોય એ ડીએનએના અણુ એકબીજા સાથે વીંટળાયેલા હોય, એકબીજાથી છૂટા ન હોય. તો હવે બે ડીએનએના અણુઓ, બરાબર સમજો, ડીએનએના અણુ બેવડાઈ ગયા યશ તબક્કામાં, પણ યશ તબક્કામાં જે ડીએનએના અણુ બેવડાયેલા છે સ્વયંજનનની ક્રિયાથી, એ ડીએનએના અણુ એકબીજા પ્રત્યે વીંટળાયેલા છે, છૂટા નથી. તો એ બે ડીએનએના અણુ હવે એકબીજા કરતાં છૂટા પડે, અને જે રંગસૂત્ર દ્રવ્ય છે, બરાબર સમજો, અત્યારે ખરેખર જીવન અવસ્થા, યશ તબક્કો અને જીટુ તબક્કો એમાં આવા રંગસૂત્ર દેખાય જ ને, આપણે સમજ માટે બતાવ્યું છે. આખા આખા ડીએનએના અણુ એમ બૂચડું વળેલા હોય એટલે રંગસૂત્ર દ્રવ્ય સ્વરૂપે હોય. તો જીવન તબક્કો, યશ તબક્કો અને જીટુ તબક્કો એમાં ડીએનએ રંગસૂત્ર દ્રવ્ય સ્વરૂપે છે, આખે આખો ભાગ ગૂંચળામય રીતે હોય આમ. તો એમાંથી હવે રંગસૂત્ર બનવાની ક્રિયાનો પ્રારંભ થઈ જાય પૂર્વાવસ્થાની અંદર. તો યશ તબક્કો અને જીટુ તબક્કાની અંદર જે ડીએનએના અણુ બેવડાયેલા હતા એ હજી એકબીજા સાથે વીંટળાયેલા છે, તો એકબીજાથી અત્યારે છૂટા નથી. તો હવે જે રંગસૂત્ર દ્રવ્ય છે એનું ઘનીભવન શરૂ થઈ જાય. તો કોષકેન્દ્રની અંદર જે ડીએનએના અણુ છે, બરાબર સમજો, એ બેવડાયેલી અવસ્થામાં છે આ રીતથી. તો આવા આપણે ચાર રંગસૂત્ર બતાવ્યા છે. તો આ ડીએનએના અણુ બેવડાવવાની ક્રિયા એ યશ તબક્કામાં થઈ, પણ બેવડાયેલા ડીએનએના અણુ એકબીજા પ્રત્યે વીંટળાયેલા છે અને રંગસૂત્ર દ્રવ્ય સ્વરૂપે છે. તો એનો થોડોક અભ્યાસ આપણે કોષરચનાવાળા ચેપ્ટરમાં કર્યો છે. ત્યાં આપણે વાત કરી હતી કે કોષની અંદર મોટાભાગે રંગસૂત્ર દ્રવ્ય જ હાજર હોય, એટલે કોષ કેન્દ્રની અંદર રંગસૂત્ર દેખાતા ન હોય, પણ જો એ કોષ વિભાજન પામે તો રંગસૂત્ર દ્રવ્યનું રૂપાંતરણ ચોક્કસ રંગસૂત્રમાં થાય. દાખલા તરીકે રંગસૂત્ર દ્રવ્ય છે, ડીએનએના અણુ વીંટળાયેલા છે, તો એમાંથી હવે રંગસૂત્ર બનવાની ક્રિયાનો પ્રારંભ થાય. તો બે ભાગ છે આ રીતથી, એમાંથી હવે ચોક્કસ રંગસૂત્ર બને.
तो चार रंगसूत्रनु એમાંથી નિર્માણ થઈ જાય. બસ તો આ પ્રક્રિયાને રંગસૂત્ર દ્રવ્યનું ઘનીભવન થવાની ક્રિયા એટલે કે રંગસૂત્ર બનવાની ક્રિયાનો પ્રારંભ થઈ જાય પૂર્વાવસ્થાની અંદર. તો જેવો જીટુ તબક્કો પૂરો થાય અને પૂર્વાવસ્થાનો પ્રારંભ થાય તો પૂર્વાવસ્થાની અંદર કોષ કેન્દ્રમાં જે રંગસૂત્ર દ્રવ્ય છે તાતણા સ્વરૂપે એકબીજા પ્રત્યે વિટળાયેલા છે એનું ઘનીભવન થાય એટલે કે રંગસૂત્ર દ્રવ્ય બરાબર સમજવાનું છે. લાંબા લાંબા ડીએનએના જે તાતણા છે એ રંગસૂત્ર દ્રવ્યનું ઘનીભવન એટલે એનું પેકેજિંગની ક્રિયા થઈ અને એ રંગસૂત્ર દ્રવ્ય એક ચોક્કસ આકારમાં આવી જાય અને એ આકારને હવે આપણે રંગસૂત્ર કહીએ છીએ. તો રંગસૂત્ર દ્રવ્ય જે છે ગુચડા સ્વરૂપે તાતણા સ્વરૂપે એ રંગસૂત્ર સ્વરૂપે હવે સ્પષ્ટ મંડે થવા તો એ અવસ્થાને આપણે પૂર્વાવસ્થા કહીએ છીએ. તો પૂર્વાવસ્થાના કોષ કેન્દ્રની અંદર બરાબર સમજવી એક કોષ કેન્દ્રિકા છે કોષરસની અંદર પહેલેથી જ બેવડાયેલા તારા કેન્દ્રના બે એકમ છે. તો હવે પૂર્વાવસ્થાની અંદર આપણને ખબર છે એસ તબક્કામાં તારા કેન્દ્ર બેવડાયું એક તારા કેન્દ્ર હતું ને એમાંથી બીજું બન્યું. તો એસ તબક્કામાં જે બે તારા કેન્દ્ર બેવડાયેલા છે એ હવે એકબીજાથી છૂટા પડી અને પરસ્પર વિરુદ્ધ ધ્રુવ તરફ ગતિ કરે. તો એક તારા કેન્દ્ર દક્ષિણ ધ્રુવમાં ગોઠવાશે અને આ તારા કેન્દ્ર ધીમે ધીમે આ તારા કેન્દ્રથી દૂર જઈ અને ઉત્તર ધ્રુવમાં ગોઠવાશે. તો બે તારા કેન્દ્રની એકબીજાથી છૂટા પડવાની શરૂઆત થાય પૂર્વાવસ્થાની. એની વાત પછી આપણે આગળ કરીએ. બીજું કોષ કેન્દ્રમાં ફરતી બાજુ કોષ કેન્દ્ર પટલ કોષ કેન્દ્રિકા અને જે રંગસૂત્ર દ્રવ્ય છે એમાંથી હવે રંગસૂત્ર બનવા માંડે. તો હવે રંગસૂત્ર એ થોડા ઘણા સ્પષ્ટ થઈ જાય. તો આવા ચાર રંગસૂત્ર છે. તો હવે સીધું તમે કહી શકો રંગસૂત્ર દ્રવ્યનું ઘનીભવન થઈ સંકોચ રંગસૂત્ર દ્રવ્ય એક જગ્યાએ ભેગું થઈ ચોક્કસ આકાર ધરાવતી રચનામાં પરિવર્તિત થઈ જાય અને એને આપણે રંગસૂત્ર કહીએ છીએ. તો તમારે ખાસ યાદ રાખવાનું છે આંતરાવસ્થા પૂરી થાય જીવન એસ અને જીટુ ત્યાં સુધી કોષના કોષ કેન્દ્રમાં રંગસૂત્રનો આકાર ન બન્યો હોય તમે રંગસૂત્ર ન જોઈ શકો. પણ ડીએનએના અણુ એકબીજા પ્રત્યે વિટળાય અને આખી ગૂંચળામાંય રચના હોય તંતુ સ્વરૂપે એને આપણે રંગસૂત્ર દ્રવ્ય કહીએ છીએ. તો એ રંગસૂત્ર દ્રવ્ય હવે સ્પષ્ટ મંડે થવા રંગસૂત્ર દ્રવ્યનું ઘનીભવન થઈ અને એમાંથી ચોક્કસ રંગસૂત્ર બની જાય. તો હવે પૂર્વાવસ્થાની અંદર જે રંગસૂત્ર બન્યા છે બરાબર સમજો. દાખલા તરીકે જીવન તબક્કો હોય બરાબર સમજો. આપણે જીવન તબક્કાનો કોષ બતાવીએ તો એમાં આપણે સમજ માટે રંગસૂત્ર બતાવ્યા છે. ખરેખર રંગસૂત્ર હોય નહીં આવા સિંગલ રંગસૂત્ર હોય ચાર. પછી આપણે ત્યાં વાત કરી હતી કે એસ તબક્કામાં ડીએનએ બેવડાય તો રંગસૂત્રે બેવડાય પણ ખરેખર રંગસૂત્ર હોય નહીં એ સમજ માટે આપણે લઈએ છીએ. તો જીવન એસ જીટુ પછી પૂર્વાવસ્થા આવે અને પૂર્વાવસ્થા આવે તો ચારે ચાર જે સિંગલ રંગસૂત્ર છે એ આપણે બેવડાયેલા બતાવ્યા છે. તો હવે જીવન અવસ્થાનું આપણે કોઈ પણ એક રંગસૂત્ર લઈએ બરાબર સમજો. જીવન અવસ્થાનું તો એમાં વચ્ચે એક સેન્ટ્રોમિયર હોય અને બે બાજુ એક એક ભુજા હોય આ જીવન અવસ્થાનું રંગસૂત્ર છે. પછી એસ તબક્કો આવે એના પછી જીટુ તબક્કો આવે અને એના પછી હવે પૂર્વાવસ્થા આવે. તો પૂર્વાવસ્થામાં આપણને ખબર છે એસ તબક્કામાં જ આ રંગસૂત્ર બેવડાઈ ગયું હોય પણ એ દેખાશે હવે આપણને પૂર્વાવસ્થાની અંદર. તો પૂર્વાવસ્થામાં જે રંગસૂત્ર સ્પષ્ટ થયું એમાં એક સેન્ટ્રોમિયર છે અને એક જ સેન્ટ્રોમિયરથી જોડાયેલી બે રંગસૂત્રિકા છે બરાબર સમજ. તો આમાં સિંગલ ડીએનએનો અણુ પછી એસ તબક્કામાં ડીએનએનો અણુ બેવડાઈ ગયો એસ તબક્કાની અંદર આ જે સિંગલ ડીએનએનો અણુ છે
કેશ તબક્કામાં બેવડાઈ જાય અને પછી હવે એમાંથી રંગસૂત્ર બની જાય. તો અહીંયા હવે બે ડીએનએ નાણું છે, આ એક ડીએનએ અને આ બીજો ડીએનએ. એકબીજા પ્રત્યે જે વિટળાયેલા ડીએનએ હતા એ છૂટા પડી ગયા અને ચોક્કસ આકાર ધરાવતું રંગસૂત્ર બની ગયું. તો પૂર્વાવસ્થામાં જે રંગસૂત્ર સ્પષ્ટ થયા, બરાબર સમજ્યો, એ બેવડાયેલું રંગસૂત્ર છે. તો એમાં એક સેન્ટ્રોમિયર હોય, બરાબર સમજવાનો છે, અને એક જ સેન્ટ્રોમિયરથી જોડાયેલી બે રંગસૂત્રિકા હોય. એક રંગસૂત્રિકા જમણી બાજુ છે અને એક રંગસૂત્રિકા ડાબી બાજુ છે. આ એક રંગસૂત્રિકા, બે ભુજા ઉપર છે ને બે ભુજા નીચે છે, આમાં એક ભુજા ઉપર ને એક ભુજા નીચે. તો હવે પૂર્વાવસ્થાની અંદર જે રંગસૂત્ર છે એ રંગસૂત્ર તો એક જ ગણાય, પણ બેવડાયેલું રંગસૂત્ર છે એટલે એક જ રંગસૂત્રમાં રંગસૂત્રિકા બે છે. એને તમે સિસ્ટર ક્રોમેટિક અથવા એને તમે બાળ રંગસૂત્રિકા અથવા એને દોહિત્ર રંગસૂત્રિકા એ કહી શકો. તો આ તમારે ખાસ યાદ રાખવાનું છે, બાળ રંગસૂત્રિકા, દોહિત્ર રંગસૂત્રિકા અથવા બે રંગસૂત્રિકા કહી શકો. તો બે રંગસૂત્રિકા, હજી રંગસૂત્ર નથી, એ બે રંગસૂત્રિકામાંથી ભવિષ્યમાં બે રંગસૂત્ર બની જશે આગળની અવસ્થામાં. તો અત્યારે એક જ સેન્ટ્રોમિયરથી જ્યાં સુધી બે રંગસૂત્રિકા જોડાયેલી હોય ત્યાં સુધી એના માટે શબ્દ વાપરવાનો રંગસૂત્રિકા. તો એને ગુજરાતીમાં આપણે કહેશું દોહિત્ર રંગસૂત્રિકા અથવા કહેવાનું સિસ્ટર ક્રોમેટિક. તો બે સિસ્ટર ક્રોમેટિક એક જ સેન્ટ્રોમિયરથી જોડાયેલી છે. તો પૂર્વાવસ્થાની અંદર દરેક રંગસૂત્ર એ બેવડાયેલું છે, રંગસૂત્ર દ્રવ્યનું ઘનીભવન થયું એટલે રંગસૂત્ર સ્પષ્ટ થઈ ગયા. તો હવે તમે સમજી ગયા હશો પૂર્વાવસ્થાની અંદર બીજું પરિવર્તન. યસ તબક્કાની અંદર જે તારા કેન્દ્રના એકમ બેવડાઈ ગયા હતા, એકમાંથી બે બન્યા હતા, એ બે તારા કેન્દ્ર એકબીજાથી દૂર ખસવાનું શરૂ થઈ ગયું. એક ઉત્તર ધ્રુવ બાજુ ખસશે અને એક દક્ષિણ ધ્રુવ બાજુ ખસશે. તો પૂર્વાવસ્થા જ્યારે પૂરી થઈ જાય ત્યાં સુધીમાં બે તારા કેન્દ્ર એકબીજાથી દૂર ખસી એક ઉત્તર ધ્રુવમાં પહોંચી જાય અને એક દક્ષિણ ધ્રુવમાં પહોંચી જાય. તો પૂર્વાવસ્થાનો પ્રારંભ થાય એટલે બે વચ્ચેનું અંતર વધતું જાય, પૂર્વાવસ્થા પૂરી થાય ત્યાં સુધીમાં બે એકમ એક ઉત્તર ધ્રુવમાં ગોઠવાઈ જાય, એક દક્ષિણ ધ્રુવમાં. હવેની અગત્યની ક્રિયા બરાબર તમારે સમજવાની છે. તારા કેન્દ્રના બે એકમ એકબીજાથી દૂર તો ખસે જ, આપણે સમજ માટે બહાર બતાવીએ છીએ. તો પૂર્વાવસ્થાની અંદર જ તારા કેન્દ્રના જે બે એકમ એકબીજાથી દૂર ખસ્યા છે એની ફરતી બાજુ પ્રોટીન ગોઠવવાની શરૂઆત થઈ જાય. તો એમાંથી દ્વિધ્રુવીય ત્રાક અને સૂક્ષ્મ નલિકાઓનું નિર્માણ એ શરૂ થઈ જાય. તો આપણને ખબર છે સૂક્ષ્મ નલિકા માટેનું બંધારણીય પ્રોટીન ટ્યુબ્યુલિન છે. તો એ ટ્યુબ્યુલિન પ્રોટીનનું નિર્માણ G2 અવસ્થામાં થયું હોય. તો G2 અવસ્થાની અંદર જે ટ્યુબ્યુલિન પ્રોટીન બન્યું છે એ ટ્યુબ્યુલિન પ્રોટીનનો ઉપયોગ થાય હવે બે તારા કેન્દ્રની ફરતી બાજુ અહીંયા દ્વિધ્રુવીય ત્રાક અથવા સૂક્ષ્મ નલિકા, કારણ કે દ્વિધ્રુવીય ત્રાક સૂક્ષ્મ નલિકાની બનેલી છે, એનું આયોજન હવે શરૂ થઈ જાય, એ બનવાનું શરૂ થઈ જાય. તો હવે જે તારા કેન્દ્ર હશે, બરાબર સમજો, એમાંથી જે નાના કદની નલિકાઓ બને, નાના તંતુ બને, એને તમે તારા કિરણ કહી શકો. આ વચ્ચેની અંગિકા તારા કેન્દ્ર છે, તારા કેન્દ્રમાંથી નાના કદના જે તંતુ બન્યા આ એને તારા કિરણ કહી શકો. હવે એમાંથી મોટા કદના તંતુ બને, તો હવે જે તંતુ આપણે બતાવ્યા એ દ્વિધ્રુવીય ત્રાક છે. તો અહીંયા બરાબર સમજવાનું છે, પ્રાણી કોષમાં તારા કેન્દ્ર હોય, બરાબર સમજ્યું, એક તારા કેન્દ્ર ઉત્તર ધ્રુવમાં ગોઠવાનું, એક દક્ષિણ ધ્રુવમાં,
તારા કેન્દ્રમાંથી નાના તંતુ બેયના એને તારા કિરણ કહેવાય. પછી જે મોટા તંતુ બેયના એને દ્વિધ્રુવીય ત્રાક અથવા ખાલી ત્રાક તંતુ કહીશું. તો નાના કદના કિરણ, મોટા કિરણ એ બધોય ભાગ સૂક્ષ્મ નલિકામાંથી જ બન્યો. તો તારા કેન્દ્રની ફરતી બાજુ જે પ્રોટીન ગોઠવાયેલા છે એમાંથી એની રચના થઈ. તો અહીંયા તમારે ખાસ યાદ રાખવાનું છે, પ્રાણી કોષમાં તારા કેન્દ્ર એ હોય, તારા કેન્દ્ર હોય તો તારા કિરણ એ હોય, અને એમાંથી સર્જાયેલી દ્વિધ્રુવીય ત્રાક ટિબ્યુલિન પ્રોટીનની બનેલી સૂક્ષ્મ નલિકાઓ એટલે દ્વિધ્રુવીય ત્રાક એ હોય. પણ આપણે વનસ્પતિ કોષની વાત કરતા હોય તો વનસ્પતિ કોષની અંદર તારા કેન્દ્ર જ ન હોય, તારા કેન્દ્ર ન હોય તો તારા કિરણ ન હોય, પણ સૂક્ષ્મ નલિકામાંથી સિદ્ધિ આવી દ્વિધ્રુવીય ત્રાક તો બને જ. તો વનસ્પતિ કોષમાં સિદ્ધિ દ્વિધ્રુવીય ત્રાક બને. તો વનસ્પતિ કોષની અંદર બરોબર સમજો, આ જે તારા કિરણ છે એને ઇંગ્લિશમાં એસ્ટ્રલ રેઝ કહેવાય. તો પ્રાણી કોષની અંદર એસ્ટ્રલ રેઝ તારા કિરણ બને, વનસ્પતિ કોષમાં તારા કેન્દ્ર જ ન હોય તો તારા કેન્દ્ર એનું હોય ને તારા કિરણ એનું હોય, પણ એમાં સિદ્ધિ દ્વિધ્રુવીય ત્રાક હોય. તો વનસ્પતિ કોષમાં તારા કેન્દ્ર જ નથી, તારા કિરણ એસ્ટ્રલનું નિર્માણ જ નથી થતું, તો એસ્ટ્રલ બનતા જ ન હોય. તો વનસ્પતિ કોષ માટે જે સંવિભાજન થાય છે એને અનએસ્ટ્રલ સંવિભાજન કહેવાય. અને પ્રાણી કોષની અંદર બે તારા કેન્દ્ર છે, એક જોડ, એક ઉત્તર ધ્રુવમાં અને એક દક્ષિણ ધ્રુવમાં, તો એને એમ્ફીએસ્ટ્રલ કહેવાય. એમ્ફીએસ્ટ્રલ, એમ્ફી એટલે બે, એક ઉત્તર ધ્રુવમાં એક દક્ષિણ ધ્રુવમાં. આ થોડુંક નીટ માટે વધારાનું છે, એ તમારે ખાસ યાદ રાખવાનું છે. તો એમસીક્યુ માટે તમારે યાદ રાખવાનું છે, વનસ્પતિ કોષમાં તારા કેન્દ્ર એનો હોય ને તારા કિરણનો હોય, પણ એમાં ત્રાક તંતુ દ્વિધ્રુવીય ત્રાક, આનું બીજું નામ ત્રાક તંતુ એ કહી શકો, એ બને. ત્રાક તંતુ અથવા દ્વિધ્રુવીય ત્રાક એ બેયમાં બને, વનસ્પતિ કોષમાં બને ને પ્રાણી કોષમાં. વનસ્પતિ કોષમાં સિદ્ધિ બને સૂક્ષ્મ નલિકામાંથી, અને અહીંયા તારા કેન્દ્રમાંથી દ્વિધ્રુવીય ત્રાક બને. તો આ બે વચ્ચેનો તફાવત છે. તો તારા કેન્દ્રની આજુબાજુ પ્રાણી કોષની આપણે ખાસ વાત કરીએ છીએ. તારા કેન્દ્ર એકબીજાથી દૂર તો હશે જ પૂર્વાવસ્થામાં, પણ તારા કેન્દ્રમાંથી દ્વિધ્રુવીય ત્રાક એનું નિર્માણ ભેગું શરૂ થઈ જાય પૂર્વાવસ્થાની અંદર. તો આ તમે સમજી ગયા છો. અને પૂર્વાવસ્થાનો છેલ્લો ફેરફાર હવે જ્યાં જ્યાં તમને જરૂર લાગે એક્સ્ટ્રા પોઈન્ટ હું લખું છું તો એનો સ્ક્રીનશોટ લઈ લેવાનો, બરાબર, જેથી કરી તમે વાંચતા હોય ત્યારે થિયરી સમજવામાં સરળતા રહેશે. તો હવે જ્યારે પૂર્વાવસ્થા પૂરી થવામાં હોય, પ્રારંભ થાય ત્યારે શું થાય એ આપણે કીધું, તારા કેન્દ્રના બે એકમ એકબીજાથી છૂટા પડે એમાંથી તારા કિરણ અને દ્વિધ્રુવીય ત્રાક બનવાનો પ્રારંભ થઈ જાય, જે સૂક્ષ્મ નલિકાનું બનેલું. બીજું, રંગસૂત્ર દ્રવ્યનું ઘનીભવન થઈ અને એમાંથી ચોક્કસ આકાર ધરાવતા રંગસૂત્ર બને. અને જ્યારે પૂર્વાવસ્થાનો અંત થવામાં હોય, પૂર્વાવસ્થા પૂરી થવામાં હોય બરોબર સમજો, ત્યારે કોષ કેન્દ્રની ફરતી બાજુ જે કોષ કેન્દ્ર પટલ છે આ આપણે દર્શાવેલું છે એ ભાગ કોષ કેન્દ્ર પટલ છે, એ કોષ કેન્દ્ર પટલનું હવે વિઘટન થઈ જાય પૂર્વાવસ્થાનો અંત થવામાં હોય ત્યારે. તો જ્યારે પૂર્વાવસ્થા પૂરી થવાની હોય એનો અંત થવાનો હોય એટલે કે પૂર્વાવસ્થાના અંત ભાગમાં કોષ કેન્દ્ર પટલ અંદરની કોષ કેન્દ્રિકા, કોષરસમાં આવેલી અંગિકાઓ, અંતકોષરસજાળ ગોલગીકાય, તો આ ભાગોનું વિઘટન થઈ જાય. તો આપણે ચાર રચના કીધી, કોષ કેન્દ્ર પટલ, અંદરની કોષ કેન્દ્રિકા, કોષરસની અંદર ગોલગીકાય અને અંતકોષરસજાળ. અંતકોષરસજાળ આપણને ખબર છે
એનું ટૂંકું નામ ER છે, એન્ડોપ્લાઝમિક રેટિક્યુલમ. તો એનું વિઘટન થઈ જાય. તો હવે પૂર્વાવસ્થા જ્યારે પૂરી થવામાં હોય ત્યારે જો કોષકેન્દ્ર પટલનું વિઘટન થઈ જતું હોય, બરાબર સમજો, આ તો રંગસૂત્રને એક જગ્યાએ જકડી રાખતો ભાગ એટલે કોષકેન્દ્ર પટલ. હવે જો આ પટલનું જ વિઘટન થઈ જાય તો રંગસૂત્ર એ આખા કોષરસની અંદર અલગ અલગ ભાગમાં પ્રસરી જાય. તો એ બધા રંગસૂત્ર બેવડાયેલા રંગસૂત્ર છે. તો રંગસૂત્રનું સમગ્ર કોષરસની અંદર પ્રસરણ થઈ જાય. તો અહીંયા પૂર્વાવસ્થા પૂરી થઈ ગઈ. તો સંવિભાજનનો પહેલો તબક્કો એ પૂર્વાવસ્થા છે, સૌથી લાંબામાં લાંબી અવસ્થા, કે જે એસ અને જી ટુ અવસ્થાને અનુસરીને આવે છે. તો આ અવસ્થામાં જે પરિવર્તનો આવ્યા એ બધા હવે આપણે એક સાથે લઈએ. તો સૌથી પહેલાં તો રંગસૂત્ર દ્રવ્યનું ઘનીભવન થઈને એનું રૂપાંતરણ રંગસૂત્રમાં થઈ જાય, અને એ રંગસૂત્ર બેવડાયેલું હોય એમાં એક સેન્ટ્રોમિયર હોય અને એક જ સેન્ટ્રોમિયરથી જોડાયેલી બે દોહિત્ર રંગસૂત્રિકા હોય. બીજું, તારાકેન્દ્રના બંને એકમ એકબીજાથી દૂર ખસે, એટલે એકબીજાથી છૂટા તો પડે જ, બે વચ્ચેનું અંતર તો વધે જ, પણ એમાં ફરતી બાજુ આપણને ખબર છે ઓલા પ્રોટીનની ગોઠવણી થઈ જાય. તો સૂક્ષ્મ નલિકા અને એનો બનેલો ભાગ એટલે દ્વિધ્રુવીય ત્રાક. તો સૂક્ષ્મ નલિકામાંથી બનેલી દ્વિધ્રુવીય ત્રાક એ તારાકેન્દ્રમાંથી બનવાનું ચાલુ થઈ જાય. અને જ્યારે પૂર્વાવસ્થા પૂરી થવામાં હોય ત્યારે કોષકેન્દ્ર પટલ, કોષકેન્દ્રિકા, અંતકોષરસાળ અને ગોલગીકા આવા ભાગોનું વિઘટન થઈ જાય. તો બધાય રંગસૂત્ર એ સમગ્ર કોષરસની અંદર પ્રસરી જાય. તો અહીંયા પૂર્વાવસ્થા પૂરી થઈ ગઈ. લીટીની પહેલાંનો ભાગ એ આંતરાવસ્થા, એટલે એમાં ત્રણ આકૃતિ આવશે. આખા પરિવર્તનો સળંગ જ લેવાના છે, સમજ માટે આપણે સ્ટેપ પડ્યા છે. આના પછીની જે બે અવસ્થા બાકી છે એ પરિવર્તનો આપણે કન્ટિન્યુ આખા યાદ રાખવાના છે. તો હવે પૂર્વાવસ્થાને અનુસરીને આવતી અવસ્થા એટલે ભાજના અવસ્થા. તો આપણે સીધું કન્ટિન્યુ સમજવાનું છે. તો ભાજનાવસ્થા માટેની પણ આપણે બે આકૃતિ બતાવીએ છીએ. ભાજનાવસ્થાનું બીજું નામ મધ્યાવસ્થા છે. તો બંને આકૃતિ આપણે ભાજનાવસ્થા માટે બતાવીએ છીએ. આકૃતિ ઉપરથી થિયરી સમજશો તો બહુ, એટલે બહુ સહેલો પ્રશ્ન છે. એમનેમ વાંચશો તો તમને એમાં કંઈ ખબર જ નહીં પડે. એટલે દર વખતે આકૃતિ ઉપરથી આખી ક્રિયા સમજવી જરૂરી છે. તો હવે પરિવર્તનો આપણે બતાવી દઈએ. પહેલાં આપણે આકૃતિ ડ્રો કરી નાખીએ અને પછી આખી ક્રિયા એક સાથે સમજી લઈએ. તો એકદમ સહેલો તબક્કો છે. થોડી વાર તમને કાંઈ નહીં સમજાય. તો બરોબર ધ્યાનથી સાંભળવાનું છે. કોષકેન્દ્ર પટલ અને કોષકેન્દ્રિકા એ સંપૂર્ણ જ્યારે વિઘટન પામી જાય, એનો લોપ થઈ જાય, એટલે તરત જ પૂર્વાવસ્થા પૂરી થઈ ગઈ અને એની સાથે જ ભાજનાવસ્થાનો પ્રારંભ થઈ જાય.
तो कोष केन्द्र पटल संपूर्ण विघटन साथ टेक्स्टबुक वाक्य बोलो छो कोष केन्द्र पटल संपूर्ण विघटन साथ भाजनावस्था प्रारंभ थाय तो आपने एमसीक्यू में पूछे कि कोष केन्द्र पटल संपूर्ण विघटन सेमा थाय तो ये तो पूर्वावस्था में थाय तो जयरे पूर्वावस्था पूरी थवामां होय त्यारे कोष केन्द्र पटल पूर्ण विघटन थी जाए जेव विघटन थी जाए एनी साथे ज भाजनावस्था प्रारंभ थी जाए तो कोष केन्द्र पटल संपूर्ण विघटन थी जाए एटले भाजनावस्था शुरू थी गई तो हवे बधा रंगसूत्र समग्र कोषरसनी अंदर प्रसरेला होय तो हवे आगळनी क्रिया तारा केन्द्र मांथी जे द्विध्रुवीय त्राक बनी छे ए हवे रंगसूत्र साथे जोड़ाई जाए बराबर समझ तो तमने खबर छे रंगसूत्रनु घनी भवन ए पूर्वावस्था में प्रारंभ पाम्यो तो पहला तो रंगसूत्र ए तंतु स्वरूपे था जोई न सकाय एवं रंगसूत्र द्रव्य स्वरूपे तो एनु हवे घनीभवन थयु एटले पूर्वावस्थानी अंदर रंगसूत्र बबे रंगसूत्रिकावाड़ा थई गया तो रंगसूत्र द्रव्यना घनीभवनों प्रारंभ रंगसूत्र द्रव्यनु भेगू थवानी क्रिया अने बेनी चोक्कस आकारनी रचना रंगसूत्र तो ए चालू थयु पूर्वावस्था પણ ઘનીભવનની પ્રક્રિયા હજી ચાલુ જ હોય તો રંગસૂત્રનું પૂર્ણ ઘનીભવન કે ભાજનાવસ્થામાં થાય તો પૂર્વાવસ્થાની અંદર જે રંગસૂત્ર હોય આ પૂર્વાવસ્થાના છે એના કરતાં વધારે ટૂંકા અને જાડા રંગસૂત્ર કે ભાજનાવસ્થામાં હોય તો હજી વધારે ઘનીભવન થાય તો અહીંયા તમારે બે એમસીક્યુ યાદ રાખવાના છે કે રંગસૂત્રનું પૂર્ણ ઘનીભવન કઈ અવસ્થામાં થાય તો મધ્યાવસ્થા રંગસૂત્ર દ્રવ્યનું ઘનીભવન થઈ અને રંગસૂત્ર બનવાની ક્રિયાનો પ્રારંભ પૂર્વાવસ્થામાં થયો તો ત્યારે રંગસૂત્ર જોઈ શકાય પણ જેવા તેવા રંગસૂત્ર જોઈ શકાય માઇક્રોસ્કોપની અંદર પણ પૂર્વાવસ્થામાં જે ઘનીભવન ચાલુ થયું એ ઘનીભવન હજી કન્ટિન્યુ ભાજનાવસ્થામાં તો રંગસૂત્રનું એકદમ ઘનીભવન ટૂંકા થવાની ક્રિયા એ ભાજનાવસ્થામાં તો માઇક્રોસ્કોપની અંદર સારામાં સારા રંગસૂત્ર જો તમારે રંગસૂત્રની બાહ્ય રચના એનો આકારનો અભ્યાસ કરવો હોય તો સારામાં સારા રંગસૂત્ર ભાજના અવસ્થામાં દેખાશે આગળના ચેપ્ટરમાં એ તમારું વાક્ય આવી ગયેલું છે કે રંગસૂત્રનો અભ્યાસ કરવા માટેની સારામાં સારી અવસ્થા એ ભાજના અવસ્થા છે કારણ કે ભાજના અવસ્થાની અંદર રંગસૂત્ર વધુમાં વધુ ઘનીભવન પામેલા હોય છે એકદમ ચોક્કસ આકારવાળા હોય છે તો હવે ભાજનાવસ્થાની અંદર જે ઘનીભવન પામેલા રંગસૂત્ર છે એમાં તમને ખબર છે એ રંગસૂત્રમાં એક સેન્ટ્રોમિયર છે અને એક જ સેન્ટ્રોમિયરથી જોડાયેલી બે રંગસૂત્રિકા છે તો એની વાત તો આપણે આગળની તબક્કામાં કહી તો એવા જ રંગસૂત્ર આમાં દેખાય છે તો ભાજનાવસ્થાના દરેક રંગસૂત્રમાં એક સેન્ટ્રોમિયર અને એક જ સેન્ટ્રોમિયરથી જોડાયેલી બે રંગસૂત્રિકા છે તો હવે આગળની ક્રિયા બરાબર સમજો આ દ્વિધ્રુવીય ત્રાક બનવાની શરૂઆત પૂર્વાવસ્થામાં થઈ ગઈ હોય દ્વિધ્રુવીય ત્રાક બનવાની શરૂઆત પૂર્વાવસ્થામાં થઈ ગઈ હોય તો પૂર્વાવસ્થામાં જે દ્વિધ્રુવીય ત્રાક બની છે એ દ્વિધ્રુવીય ત્રાક હવે લાંબી બની અને રંગસૂત્રના સેન્ટ્રોમિયર સાથે જોડાઈ જાય તો એક રંગસૂત્રને આપણે મોટો કરીને બતાવીએ છીએ તો ભાજનાવસ્થાના દરેક રંગસૂત્રમાં એક સેન્ટ્રોમિયર છે રંગસૂત્રમાં વચ્ચે ગોળ રકાબી જેવું જે ભાગ છે એ સેન્ટ્રોમિયર છે અને એક જ સેન્ટ્રોમિયરની સાથે જોડાયેલી આ પહેલી રંગસૂત્રિકા બે રંગસૂત્રિકા છે તો હવે તારા કેન્દ્રમાંથી જે દ્વિધ્રુવીય ત્રાક સર્જાણી છે બરાબર સમજો એ રંગસૂત્રના સેન્ટ્રોમિયર સાથે જોડાઈ જાય પણ સીધી સેન્ટ્રોમિયર એ ન જોડાય રંગસૂત્રનું જે સેન્ટ્રોમિયર છે આ એના ઉપર ઉપસી આવેલો તકતી જેવો ભાગ હું જે લીટીવાળો બતાવું છું એને કાઇનેટો કોર્સ કહેવાય
तो वच्चेनो जे गोळाकार भाग छे ए सेंट्रोमियर छे अने ए सेंट्रोमियर नी सपाटी उपर बे बाजू आ उपसी आवेलो जे तकतीवाळो भाग छे ई काइनेटोपोर्स तो द्विध्रुवीय त्राक ई काइनेटोपोर्स साथे जोड़ाय छे आ जे द्विध्रुवीय त्राक बे बाजू थी एक रंग सूत्राए जोड़ायेली छे तो ए जोड़ाय छे काइनेटोपोर्स साथे तो रंगसूत्र में सेंट्रोमियर से सेंट्रोमियर की सपाटी पर उपसेलो भाग एने काइनेटोपोर्स कही द्विध्रुवीय त्राक त्राक तंतु अथवा रंगसूत्रीय तंतु कही सको आने द्विध्रुवीय त्राक कही सको त्राक तंतु अथवा रंगसूत्रीय तंतु ए काइनेटोपोर्स साथ जोड़ाई जाए तो हवे जेटला रंगसूत्र है ये बधा रंगसूत्र द्विध्रुवीय त्राकाय जोड़ाई है हवे की क्रिया बराबर समझवानी छे द्विध्रुवीय त्राक रंगसूत्र साथ जोड़ाणा पछी आज चारे चार रंगसूत्र ये आखाय कोषरस में अस्तव्यस्त है गमे ते जगह ये चारे चार रंगसूत्र कोषना बराबर मध्य भाग में एक लाइन में एक हरोड़ में गोठवाई जाए तो ये गोठवानो कार्य आ द्विध्रुवीय त्राक करशे तो बराबर समझो आ द्विध्रुवीय त्राकनु बे बाजू थी संकोचन थाय आम एटले आ रंगसूत्र अहीं माडो गोठवाई जाए आ त्राकनु संकोचन थाय एना पछी बीजू रंगसूत्र गोठवाई जाए आनु संकोचन थाय त्रीजू रंगसूत्र गोठवाई जाए तो हवे द्विध्रुवीय त्राक रंगसूत्र साथे जोड़ाणा पछी चारे रंगसूत्रनी गोठवणी आ कोषनी बराबर मध्य भाग पर करे छे आकृति में समय जाए अटले रंगसूत्र आपणे थोड़ा नाना बताविए छे तो बधाय रंगसूत्र कोषना मध्य भाग में एक ज हरोड़ में गोठवाई गया बस तो आवु था एटला अहीं भाजना अवस्था नो अंत थी आ भाजना अवस्था नो प्रारंभ छे तो बराबर समझ आखी प्रक्रिया फरी थी जेवी भाजना अवस्था शुरू थाय एटले द्विध्रुवीय त्राक सामे सामेना ध्रुव पर थी रंगसूत्रना सेंट्रोमियर पर आवेलो काइनेटोपोर्स साथे जोड़ाई जाए पछी द्विध्रुवीय त्राकनु संकोचन थाय एटले होय एटला बधा रंगसूत्र कोषना बराबर मध्य भाग में एक ज हरोड़ में गोठवाई जाए तो ये जे भाग छे एने विषुववृत्तीय तल अथवा एने भाजन तल विस्तार तो विषुववृत्तीय तल अथवा भाजन तल विस्तार में बधाय रंगसूत्र एक ज हरोड़ में गोठवाई गया तो ये आखी पट्टी बनी एने मध्यावस्था पट्टिका मध्यावस्था पट्टिका अथवा भाजन तल पट्टिका कही सको तो आ अवस्था माटेनो सौथी अगत्यनो शब्द मध्यावस्था पट्टिका तो मध्यावस्था पट्टिका तो मध्यावस्थानी अंदर बधाय रंगसूत्र कोषना बराबर मध्य भाग में एक ज पट्टी में गोठवाई बस तो अहीं भाजना अवस्था पूरी थी तो बधाय परिवर्तन एक साथ लईए तो कोष केन्द्र पटलनु संपूर्ण विघटन थी जाए एटले भाजना अवस्थानो प्रारंभ थाय तो भाजना अवस्था में पण रंगसूत्र सौथी वधुमां वधु संकोचन पामेला सौथी वधुमां वधु घनीभवन पामेला होय तो सारा में सारा रंगसूत्र एनी बाह्यकार रचनानो जेर आपणे अभ्यास करवो होय तो माइक्रोस्कोपनी अंदर आपणे भाजना अवस्था में जोई शकीए त्यारबाद द्विध्रुवीय त्राक रंगसूत्रना सेंट्रोमियर साथे काइनेटोकोर्स द्वारा जोड़ाई जाए अने द्विध्रुवीय त्राक बधा रंगसूत्रोने कोषना बराबर मध्य भाग में
एक ज रोड में गोठवे जेने मध्यावस्था पट्टिका अथवा एने भाजनतल पट्टिकाए कही सको। तो आवा बधा परिवर्तन जे भाजनावस्था में जोवा मळे छे। तो भाजनावस्था पूरी थी जाए मध्यावस्था एटले एने अनुसरीने आवती अवस्था जेने आपणे भाजनोत्तरावस्था कही छीए। तो आजना पीरियड में आपणे बे अवस्थानो अभ्यास कर्यो। हवे अहींथी ज कंटीन्यू आगळ आकृति आटली आकृति तमारे प्रिपेर करी नाखवानी छे। जीवन तबक्को एस जी टू पछी बे आकृति पूर्वावस्थानी अने बे आकृति भाजनावस्थानी एमां केवा परिवर्तन आव्या एनी थियरी बराबर वाँचवानी छे। तो त्रीजी अने चौथी अवस्था आगळ एरो बतावीने आपणे बतावशुं। हूँ आकृति आवता पीरियडमां ड्रॉ नहीं करूँ, ए आकृति तमारी पासे छे। तो आनो स्क्रीनशॉट पाड़ी लेवानो अने ए आकृति तमारी जे फेरबुक छे एनी अंदर तमारे व्यवस्थित रीते ड्रॉ करवानी छे। तमारी बुकनी अंदर बधी आकृति सळंग थई जावी जोईए એટલે આખે આખો કોષ વિભાજન એનો એક જ સાથે તમે અભ્યાસ કરી શકો। તો આવતા પીરિયડમાં આપણે સમવિભાજન પ્રકારનું કોષ કેન્દ્ર વિભાજન એની ત્રીજી અને ચોથી અવસ્થા ભાજનોત્તરા અવસ્થા અને ભાજનાંતિમ અવસ્થા તો એનો અભ્યાસ કરશું। તો આજના પીરિયડમાં આપણે અહીંયા સુધી રાખશું। થેન્ક યુ।